નમસ્કાર મિત્રો, જો તમે ધોરણ 10 માં અભ્યાસ કરો છો તો આ વિડિયો તમારા માટે ખાસ છે. અમારી તમને વિનંતી છે કે Google Play Store માં જઈ અને અમારી એપ ફ્રીમાં ડાઉનલોડ કરો અને નિયમિતપણે નવા વિડિયોના સંપર્કમાં રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આજના એપિસોડમાં આપણે કૃષિ પેદાશો આધારિત ઉદ્યોગો જેવા કે સુતરાઉ કાપડ ઉદ્યોગ અને શણના કાપડના ઉદ્યોગ વિશે અભ્યાસ કરીશું. કૃષિ આધારિત ઉદ્યોગોમાં સૌપ્રથમ આપણે સુતરાઉ કાપડ ઉદ્યોગ વિશે માહિતી મેળવીશું. આપણા દેશની ઔદ્યોગિક અર્થવ્યવસ્થામાં કાપડ ઉદ્યોગોનું સ્થાન ખૂબ મહત્વનું છે. કાપડ ઉદ્યોગને કારણે આપણા દેશના 3.5 કરોડ લોકોને રોજગાર મળે છે. આમ દેશમાં સૌથી વધુ રોજગારી પૂરા પાડતા ઉદ્યોગમાં કાપડ ઉદ્યોગ પ્રથમ ક્રમે આવે છે. ચીન પછી સુતરાઉ કાપડની નિકાસમાં આપણો દેશ બીજા ક્રમાંકે આવે છે. જેથી ઉત્પાદન અને રોજગારીની દ્રષ્ટિએ સુતરાઉ કાપડનો ઉદ્યોગ મુખ્ય ઉદ્યોગ છે. શું તમે જાણો છો આપણા દેશમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલ ક્યાં સ્થપાઈ? મિત્રો, મુંબઈમાં આપણા દેશની સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલ સ્થપાઈ હતી. ત્યારબાદ આપણા રાજ્યમાં અમદાવાદમાં શાહપુર મિલ અને કેલિકો મિલ સ્થપાઈ હતી. આમ સુતરાઉ કાપડના ઉદ્યોગના શરૂઆતના વર્ષોમાં મુંબઈ અને અમદાવાદમાં મિલો સ્થપાઈ હતી. જેનું કારણ એ છે કે આ સ્થળોએ સસ્તો કપાસ, શ્રમિકોની ઉપલબ્ધિ, પરિવહન સુવિધા, નિકાસ માટેના બંદરો તેમજ બજાર ક્ષેત્રની અનુકૂળતા હતી. આજના સમયમાં દેશના લગભગ 100 જેટલા શહેરોમાં સુતરાઉ કાપડની મિલો આવેલી છે. જેમાં મુંબઈ, અમદાવાદ, ભીવડી, સોલાપુર, કોલ્હાપુર, નાગપુર, ઇન્દોર તેમજ ઉજ્જૈન સુતરાઉ કાપડ ઉદ્યોગના મુખ્ય અને પરંપરાગત કેન્દ્રો છે. મહારાષ્ટ્રના મુંબઈમાં સૌથી વધારે સુતરાઉ કાપડની મિલો આવેલી છે. જેથી તેને સુતરાઉ કાપડનું વિશ્વ મહાનગર કહેવામાં આવે છે. તે સિવાય મહારાષ્ટ્રના પુણે, કોલ્હાપુર, ઔરંગાબાદ, જલગાંવ જેવા શહેરોમાં પણ સુતરાઉ કાપડનો ઉદ્યોગ વિકસ્યો છે. જ્યારે ગુજરાતના અમદાવાદને સુતરાઉ કાપડના ઉદ્યોગોને કારણે પૂર્વનું માન્ચેસ્ટર અને ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા કહેવામાં આવે છે. તે સિવાય ગુજરાતમાં વડોદરા, કલોલ, ભરૂચ, સુરત, પોરબંદર, ભાવનગર, રાજકોટ વગેરે શહેરોમાં પણ સુતરાઉ કાપડનો ઉદ્યોગ વિકસ્યો છે. તમિલનાડુ રાજ્યમાં કોઇમ્બતુર સુતરાઉ કાપડ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર છે. તે સિવાય ચેન્નઈ અને મદુરાઈ પણ સારા એવા કેન્દ્ર છે. તે સિવાય ઉત્તર પ્રદેશમાં કાનપુર, ઇટાવા, આગ્રા, લખનઉ વગેરે સુતરાઉ કાપડ ઉદ્યોગના મુખ્ય કેન્દ્રો છે. તદુપરાંત મધ્યપ્રદેશમાં ઇન્દોર, ગ્વાલિયર, ઉજ્જૈન અને દેવાસ સુતરાઉ કાપડ ઉદ્યોગના મુખ્ય કેન્દ્રો છે. તેમજ પશ્ચિમ બંગાળમાં કોલકાતા, હાવડા, મુર્શિદાબાદ વગેરે જેવા શહેરો સુતરાઉ કાપડ ઉદ્યોગના મુખ્ય કેન્દ્રો છે. તે સિવાય રાજસ્થાન, પંજાબ, હરિયાણા વગેરે જેવા રાજ્યોમાં પણ સુતરાઉ કાપડનો ઉદ્યોગ વિકસ્યો છે. મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલા લાઇક બટન દબાવવાનું ચૂકશો નહીં, જે અમને તમારા માટે વધુ સારા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહિત કરશે. આ રીતે સુતરાઉ કાપડ ઉદ્યોગનું પૂરા દેશમાં વિકેન્દ્રીકરણ થયું છે. વિકેન્દ્રીકરણ એટલે કે ઉદ્યોગોનું દેશના વિવિધ ભાગોમાં ફેલાઈ જવું. આ વિકેન્દ્રીકરણ થવામાં મુખ્ય પરિબળોમાં વ્યાપક બજાર ક્ષેત્ર, પરિવહન, બેંક અને વિદ્યુતની સુવિધા છે. પરંતુ આજના સમયમાં કાપડ ઉદ્યોગ ઉત્તમ પ્રકારના કપાસની અછત, જૂના યંત્રોનો વપરાશ, અનિયમિત વિદ્યુત પુરવઠો, કૃત્રિમ રેસાના કાપડની સ્પર્ધા તેમજ વૈશ્વિક બજારમાં તીવ્ર સ્પર્ધાની સમસ્યાનો સામનો કરી રહ્યો છે. આપણો દેશ સુતરાઉ કાપડની નિકાસ રશિયા, યુકે, USA, સુદાન,
નેપાળ, ઓસ્ટ્રેલિયા, ફ્રાન્સ તેમજ દક્ષિણ આફ્રિકા જેવા દેશોમાં કરે છે. હવે આપણે શણના કાપડ ઉદ્યોગ વિશે અભ્યાસ કરીશું. આપણા દેશમાં સુતરાઉ કાપડ બાદ શણ એ બીજા ક્રમે આવતો મુખ્ય ઉદ્યોગ છે. શણ અને શણથી બનેલી ચીજવસ્તુઓના ઉત્પાદનમાં આપણો દેશ પ્રથમ સ્થાને છે. જ્યારે શણની નિકાસમાં આપણો દેશ બાંગ્લાદેશ પછી વિશ્વમાં બીજા ક્રમે છે. આપણા દેશમાં શણના કુલ ઉત્પાદનમાં બંગાળ લગભગ 80%, આંધ્રપ્રદેશ 10% અને બાકીનું બિહાર, મધ્યપ્રદેશ, ઓરિસ્સા, અસમ અને ત્રિપુરામાં શણનું ઉત્પાદન થાય છે. શણના ઉત્પાદન માટે પુષ્કળ પાણીની જરૂર પડે છે, જેના કારણે મોટાભાગની શણની મિલો હુગલી નદીના કિનારે આવેલી છે. સસ્તો માનવશ્રમ, બેંક અને વીમા સુવિધા નિકાસ માટે બંદરોની સગવડના કારણે પશ્ચિમ બંગાળમાં આ ઉદ્યોગ કેન્દ્રિત થયો હતો. આજના સમયમાં વિવિધ ચીજવસ્તુઓની પેકિંગમાં અન્ય વિકલ્પોને કારણે શણની માંગમાં ઘટાડો થયો છે. આમ વધુ ઉત્પાદન ખર્ચ તેમજ આંતરરાષ્ટ્રીય બજારમાં શણની ઘટતી માંગ જેવી સમસ્યાઓનો સામનો શણનો ઉદ્યોગ કરી રહ્યો છે. આ છે સુતરાઉ તેમજ શણના કાપડના ઉદ્યોગો વિશેની માહિતી. મિત્રો, આ વિડીયો અહીં પૂર્ણ થાય છે. ભવિષ્યમાં તમારી પસંદગીના વિડીયો જોવા માટે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.